છતાંય છતાંય જિંદગીની પ્રત્યેક ક્ષણ પ્રત્યેક પળને મન ભરીને માણે એ છે પુષ્પ. ખબર છે કાલે કરમાઈ જવાનું છે, છતાંય છતાંય જિંદગીની પ્રત્યેક ક્ષણ પ્રત્યેક પળને મન ભરીને માણે એ છે પુષ્પ. જેના કેટકેટલાય નામ છે, ફ્લાવર, ફૂલ, કુસુમ, સુમન. તો ચલો શરૂ કરીએ આજની મારી કવિતા, જેનું શીર્ષક છે પુષ્પ. અતરંગી અર્પિતા સાથે. પવનને ચીરતો, પવનને ચીરતો અદ્ભુત મહેકનો મેળો ભરાય, પવનને ચીરતો અદ્ભુત મહેકનો મેળો ભરાયને છૂટી પડે કળીથી છતાંય નિર્દોષ પ્રેમ ઉભરાય, પવનને ચીરતો અદ્ભુત મહેકનો મેળો ભરાયને છૂટી પડે કળીથી છતાંય નિર્દોષ પ્રેમ ઉભરાય, સૂર્યના સ્પર્શથી કળી ખીલીને ફૂલ બની જાય, સૂર્યના સ્પર્શથી કળી ખીલીને ફૂલ બની જાય, આ કોમળતાનો અહેસાસ માત્ર અનુભવાય. પાનખર ભલે આ પ્રેમને અધૂરો રાખી જાય, પાનખર ભલે આ પ્રેમને અધૂરો રાખી જાય, પણ માટી આ યાદોના મૂળને વર્ષો વર્ષ સાચવી જાય, પાનખર ભલે આ પ્રેમને અધૂરો મૂકી જાય, પણ માટી આ યાદોના મૂળને વર્ષો વર્ષ સાચવી જાય. મેઘધનુષી ગર્જનાથી પુષ્પ પર્ણના ખોળે સંતાય, મેઘધનુષી ગર્જનાથી પુષ્પ પર્ણના ખોળે સંતાયને ઘડીક રમવા આવેલ ઝાકળનો રાતવાસો થાય. બે દિવસની જિંદગીને પછી કરમાવાની છે સજા, બે દિવસની છે જિંદગીને પછી કરમાવાની છે સજા, આ પ્રેમને જાણવાની નહીં માણવાની છે મજા, બે દિવસની જિંદગીને પછી કરમાવાની છે સજા, આ પ્રેમને જાણવાની નહીં માણવાની છે મજા. આ છે પુષ્પની નાનકડી જિંદગી, આ છે જે હવાની લહેરથી લહેરાતો, સુગંધ પ્રસરાવતો અને ચળકતા હીરા જેવા ઝાકળ બિંદુઓને ભેટતો, એ પુષ્પ, એ ફૂલની સુગંધ અને રંગોથી વાતાવરણમાં ચારે તરફ જાણે તાજગી ભરાઈ જાય છે. આ પુષ્પ એની નાનકડી જિંદગીમાં કેટકેટલું માણી જાય છે. તડકો, છાંયડો, વરસાદ, ઝાકળ, વાવાઝોડા, જિંદગી જીવવાની થોડીક શિખામણ આ ફૂલ પાસેથી લેવા જેવી છે. આ જ નાનકડી વાત સાથે હું અતરંગી અર્પિતા ચાલી મારી ગલી, પણ એ વાયદા સાથે કે આપણે જલ્દી જ મળીશું. ત્યાં સુધી આ અતરંગી અર્પિતાના આવજો. થેન્ક યુ, ટેક કેર, બાય બાય.